एकदम સ્કિન ટાઈટ રાવણ આ પેલું કયું કહેવાય લે જમાડ્યા પછી આ હાથ ખંચેરવાના પણ નહીં બીજું કે આ મોઢા છે નહીં જમાડવાનું થોડા છે ગાભા ભરદે ને ગાભા ગાભા ભરો ગાભા એટલે એ રહ્યા પૂડાની ડોક બનાવે ડોક આવે લે ગાભા ભરને અંદર આવશે બરો પેલા ગાભા નાખી દે પડી રાઉન્ડ સેટિંગ માં આવી જાય નાખવીનું ભાઈ આ રાવણ ના બધા પણ ક્યાં ઉભો રહેશે કે નહીં ત્યાં ઉભો નહીં રહે તારો પાછો પકડીને ઉભો રહે નીચે નીચે